नमस्कार विद्यार्थी मित्रों, हूँ छूँ जयेश जीवराणी। स्वागत है तमारू मैथमेटिक्स की दुनिया में। लास्ट लैक्चर की अंदर आप स्वाध्याय 1.3 जे छे ए पूरु करेलू हतु। आजे एना थी आगळ वधीए नवा टॉपिक तरफ। आजे खूबज अगत्यना टॉपिक एवा वेनाकृति अने गणक्रियाओ विषे चर्चा करीशुं। सादा शब्दों में कही तो वेनाकृति एटले ज्यारे गण वच्चे नो संबंध छे ए आपणे आकृति द्वारा दर्शावीए तो एने कहेवाय छे वेनाकृति। घणा बधा प्रश्नोना जवाब, खास करीने જ્યારે આપણે એમસીક્યુ ગણતા હોઈએ ત્યારે જો વેન આકૃતિની મદદથી જો પ્રશ્નો ઉકેલવામાં આવે તો ખૂબ જ ઝડપથી જવાબ મેળવી શકાય છે। તો વેન આકૃતિ એટલે કે ગણ વચ્ચેના ઘણા બધા સંબંધોને આપણે આકૃતિ દ્વારા દર્શાવીએ છીએ, જેને આપણે કહીએ છીએ વેન આકૃતિ। તર્કશાસ્ત્રી હતા જોન વેન નામના, એમના નામ પરથી આને આપણે વેન આકૃતિ, અંગ્રેજીમાં કહીએ તો વેન ડાયાગ્રામ તરીકે ઓળખીએ છીએ। આકૃતિની અંદર આપણે મોટે ભાગે લંબચોરસ અને વર્તુળોનો ઉપયોગ કરતા હોઈએ છીએ। મોટે ભાગે જે સાર્વત્રિક ગણ છે એને આપણે દર્શાવીએ છીએ લંબચોરસ વડે, અને બીજા અન્ય જે ગણ છે એમને દર્શાવીએ છીએ વર્તુળ દ્વારા। દાખલા તરીકે સાર્વત્રિક ગણની અંદર સભ્ય આપેલા છે 1 થી 6, ગણ એ છે એની અંદર સભ્ય આપેલા છે 2, 4, 6। આને જો મારે વેન આકૃતિ દ્વારા દર્શાવવા હોય, બરાબર છે, સાર્વત્રિક ગણ, બરાબર છે, ગણ એ જે છે એને આપણે દર્શાવીએ વર્તુળ દ્વારા। એમાં સભ્યો કયા છે? 2, 4 અને 6, એને પહેલા દર્શાવી દઈએ। બાકી કયા સભ્યો રહ્યા? 2, 4, 6 પસંદ કરી લીધા, બાકીના સભ્યો છે 1, 3 અને 5, પણ એ ગણ એની અંદર નથી એટલે એમાં દર્શાવીશું નહીં। એની બારે સાર્વત્રિક ગણની અંદર લખીએ તો 1, 3 અને 5 સાર્વત્રિક ગણને લંબચોરસ દ્વારા, અન્ય જે કંઈ પણ ગણ છે એને વર્તુળ દ્વારા। જરૂરી નથી કે કોઈ એક જ ગણ હોય, બરાબર છે। ચાલો, ખૂબ જ અગત્યનો ટોપિક ગણક્રિયાઓ। સૌથી પહેલો ગણક્રિયાની અંદર સૌથી પહેલો ટોપિક જે છે એ છે યોગગણ, બરાબર છે। ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જાણે જ છે યોગગણ એટલે ગણ એની અંદર હોય, ગણ બીની અંદર હોય કે બંનેમાં આવતા હોય એવા તમામે તમામ સભ્યોનો ગણ, બરાબર છે। તો એના તમામ ઘટકો, બીના તમામ ઘટકો અને સામાન્ય ઘટકો એટલે કે બંનેમાં આવે છે એમને એક જ વખત લખવાથી મળતો ગણ, બરાબર છે। સંકેતમાં આપણે એને દર્શાવીએ છીએ આ સંકેત વડે, આને વંચાશે એ યોગ બી, અંગ્રેજીમાં કેવું હોય તો એ યુનિયન બી, બરાબર છે। આને વંચાશે શું? એ યોગ બી। ચાલો ઉદાહરણ સાથે સમજીએ। એ છે એની અંદર સભ્ય આપેલા છે 2, 3, 4, 5, ગણ બીની અંદર સભ્યો આપેલા છે 1, 2 અને 6, યોગ ગણ મારે લખવો છે તો યોગ ગણમાં શું કરીશું? એના તમામે તમામ સભ્યો, બીના પણ સભ્યો લખીશું બધા જ, ધ્યાન શું રાખીશું? પુનરાવર્તન ન થાય, દરેકે દરેક ઘટક આપણે જાણીએ છીએ કે યાદીની રીતે લખીએ ત્યારે એક જ વખત લખીએ છીએ, 1, 2 ઓલરેડી આપણે લખી દીધેલા છે એટલે એનું પુનરાવર્તન કરીશું નહીં, પછી લખીએ તો 6, ક્રમ ગમે તે હોય એનાથી કોઈ ફરક નથી પડતો, તો તમે 1 થી 6 લખેલા હોય તો પણ ચાલે। એને જો ગુણધર્મની રીતે દર્શાવવા હોય, કોને? યોગ ગણને, તો એને આપણે લખી શકીએ કે એ યોગ બી એટલે એવા એક્સનો ગણ કે જે એમાં હોય અથવા બીમાં હોય, એનો સભ્ય હોય અથવા બીનો સભ્ય હોય। અગત્યનો શબ્દ જે છે આપણા માટે છે અથવા, અથવા જે છે એ શું દર્શાવે છે? યોગ ગણ। ચાલો, તો એ યોગ બીને જો આપણે વેન આકૃતિ દ્વારા દર્શાવવા હોય, ગણ એ, ગણ બી, જરૂરી નથી કે દર વખતે છેદગણ મળતો જ હોય, બરાબર છે, આપણે સામાન્ય રીતે આ રીતે દર્શાવીએ છીએ પછી તો દર વખતે જે પ્રમાણે ગણ આપેલા છે એ પ્રમાણે આકૃતિ જુદી બનશે। તો એમાં હોય એવા સભ્યો પણ ચાલે, બીમાં હોય એવા સભ્યો પણ ચાલે, અને બંનેમાં આવતા હોય એવા સભ્યો પણ ચાલે। આ જે આકૃતિ છે આ છે એ યોગ બીની, બરાબર છે, તમામે તમામ સભ્યો આવી જાય છે। એનાથી આગળ વધીએ, હવે આપણે ચર્ચા કરવાના છીએ યોગ ક્રિયાના ગુણધર્મોની। હાલ આપણે આ બધાને સાબિતી વગર સ્વીકારી લઈશું। એ યોગ બી અને બી યોગ એ બંને હંમેશા સરખા જ મળશે,
આને આપણે કેવું હોય તો કહી શકાય કે યોગ ગણની અંદર યોગ ક્રિયાની અંદર ક્રમના નિયમનું પાલન થાય છે. પછી એ યોગ બી એ શોધી કાઢીએ જે જવાબ મળ્યો એનો ગણ સીની સાથે યોગ ગણ લઈએ, કે પછી પહેલા બી અને સી નો યોગ ગણ શોધી કાઢીએ જે જવાબ મળ્યો એનો ગણ એની સાથે યોગ ગણ લઈએ, બંને જવાબ સરખા જ મળશે. બીજા શબ્દોમાં કહેવું હોય તો કહી શકાય કે અહીંયા જૂથના નિયમનું પાલન થાય છે. કોઈ પણ ગણનો ખાલી ગણ સાથે યોગ ગણ લઈએ છીએ તો આપેલ ગણ પોતે જ આપણને જવાબ તરીકે મળશે. કોઈ પણ ગણનો એની પોતાની સાથે યોગ ગણ લઈએ છીએ તો પણ એનો એ જ ગણ આપણને પાછો મળશે. કોઈ પણ ગણનો આપણે સાર્વત્રિક ગણની સાથે યોગ ગણ લઈએ છીએ, આ જે છે એ દર્શાવે છે સાર્વત્રિક ગણ. કોઈ પણ ગણનો સાર્વત્રિક ગણ સાથે યોગ ગણ લઈએ તો જવાબ જે છે એ મને મળશે સાર્વત્રિક ગણ. બધા જ ગુણધર્મો આપણે યાદ રાખવાના છે વિદ્યાર્થી મિત્રો. એનાથી આગળ વધીએ. પછી બીજા નંબરની જે ગણ ક્રિયા છે એ છે છેદ ગણ. છેદ ગણ એટલે આપણે જાણીએ છીએ એ અને બી બંનેમાં આવતા હોય એવા સામાન્ય સભ્યોનો ગણ, કોમન હોય જે બંનેમાં એવા સભ્યોને આપણે લઈએ છીએ તો એ કહેવાશે એ છેદ બી. એ અને બી કોઈ પણ ગણ આપેલા હોય તો એ સંજોગોની અંદર એ અને બી નો છેદ ગણ એટલે એ અને બી બંનેમાં હોય તેવા સભ્યોનો ગણ, જો એને વેન આકૃતિ દ્વારા દર્શાવવો હોય. આ છે એ, આ છે બી, બંનેમાં હોય એટલે બંનેમાં આવતી હોય બંને પ્રદેશની અંદર સમાવેશ હોય એવો ભાગ દર્શાવીએ તો આ જે પ્રદેશ છે ગણ એની અંદર પણ સમાવેશ થાય છે એનો, તથા ગણ બી જે છે એમાં પણ સમાવેશ થાય છે. બરાબર છે, ખ્યાલ આવે છે? ચાલો, સંકેત જે છે એ છે એ છેદ બી. બરાબર છે, યોગ ગણ કરતા ઉલટો સિમ્બોલ છે. આને આપણે વાંચીશું એ છેદ બી. તો આ જે આકૃતિ છે આ આપણી આકૃતિ છે એ છેદ બી ની. ઉદાહરણ દ્વારા સમજીએ, ગણ એ માં સભ્યો છે 2, 3, 4, 5, ગણ બી માં સભ્યો છે 1, 2 અને 6, છેદ ગણ લેવો છે તો એ છેદ બી. બંનેમાં આવતા હોય એવા સભ્યો જોઈએ તો બે બંને જગ્યાએ છે, 3, 4, 5 એમાંથી કોઈ સભ્ય અહીંયા નથી. તો આને લખવું હોય તો માત્ર એક જ સભ્ય બે આપણને મળે છે. જો એને ગુણધર્મની રીતે દર્શાવવા હોય તો કઈ રીતે લખી શકાશે? એ છેદ બી બરાબર એક્સ. કેવા? એમાં હોય અને બી માં હોય. અને જે છે એ અગત્યનો શબ્દ અથવા જે છે એ શું દર્શાવે છે? યોગ ક્રિયા. અને જે છે એ શું દર્શાવે છે? છેદ ક્રિયા. અથવાનો અર્થ થાય કે આ બંનેમાંથી કોઈ પણ વસ્તુ થતી હોય તો ચાલે. અનેનો અર્થ થાય છે કે બંને વસ્તુઓ એક સાથે થતી હોવી જોઈએ. બરાબર છે, ચાલો છેદ ક્રિયાના ગુણધર્મો વિશે ચર્ચા કરીએ. એ છેદ બી અને બી છેદ એ સરખા થશે. સાદા શબ્દોમાં કહીએ તો અહીંયા ક્રમના નિયમનું પાલન થાય છે. એ છેદ બી શોધી કાઢીએ, જવાબ મળે છે એનો ગણ સીની સાથે છેદ ગણ લઈએ, કે પછી પહેલા બી છેદ સી શોધી કાઢીએ, જવાબ મળે છે એનો ગણ એની સાથે છેદ ગણ લઈએ, બંને મને સરખા જ મળશે. આપણે એવું કહી શકીએ કે જૂથના નિયમનો પાલન કરે છે. કોઈ પણ ગણનો ખાલી ગણની સાથે છેદ ગણ લઈએ છીએ તો મને ખાલી ગણ મળશે. કોઈ પણ ગણનો એ જ ગણની સાથે છેદ ગણ લઈએ છીએ તો એ જ ગણ મને પાછો મળશે. કોઈ પણ ગણનો સાર્વત્રિક ગણની સાથે જો હું છેદ ગણ લઉં છું તો આપેલ ગણ મને પાછો મળશે. આ જે છે એ સાર્વત્રિક ગણ છે, જવાબ જે છે એ મળશે. બરાબર છે, પહેલા મેં લખેલું હતું એમાં નાનકડી ભૂલ થયેલી હતી. સાથે સાથે સાદુરૂપ આપવામાં ઘણી વખત ઉપયોગી વિભાજનનો નિયમ, એ છેદ બી યોગ સી મારે શોધવું હોય તો એ છેદ બી યોગ એ છેદ સી દ્વારા મળી શકે. એ જ રીતે
ए योग बी छेद सी जो मारे शोधवू होय तो ए योग बी छेद ए योग सी द्वारा मिली शके। खूब ज अगत्यना टॉपिक छे, बराबर छे। जरा झड़प थी नोंध करी लईए, एक टाइम में आ वस्तु नी नोंध नहीं करो तो पण चालशे। गण क्रियाओं थी शुरू करीने जरा झड़प थी नोंध करी दईए, लखो तो एमां कंई खोटू पण नथी, बराबर छे। पछी स्वाध्यायना थोड़ा दाखला गणीए के जेथी वधारे सारी रीते आपणे कंसेप्ट ने समझी शकीए। એનાથી આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, યોગ ક્રિયા અને છેદ ક્રિયાની આપણે ચર્ચા કરી, એ આધારિત થોડા દાખલાઓ ગણીએ। હાલ આપણે ચર્ચા કરીએ છીએ સ્વાધ્યાય 1.4। પ્રશ્ન 1 ની અંદર આપણને દરેકે દરેક દાખલાની અંદર બે ગણની જોડ આપેલી છે, એનો આપણે યોગ ગણ લખવાનો છે। પ્રશ્ન 5 ની અંદર આ જ ગણની જોડ માટે આપણે છેદગણ લખવાનો છે। તો પ્રશ્ન 1 અને પ્રશ્ન 5 યોગગણ અને છેદગણ આપણે સાથે સાથે જ લખતા જઈએ। ચાલો પહેલા દાખલાની અંદર જોઈએ તો x જે છે આપેલા છે 1 3 5, y જે આપેલા છે એ છે 1 2 અને 3। તો સૌથી પહેલા જો આપણે યોગગણ લખવા બેસીએ તો 1 3 5 અહીંયાથી 1 આવી ગયા છે, ફરીથી નહીં લખીએ, પછી લખીએ છીએ 2, 3 પણ આવી ગયા છે તો એને ફરીથી લખીશું નહીં। ક્રમ ગમે તે હોય એનાથી કોઈ ફરક પડતો નથી, આમને તમે ચડતા કે ઉતરતા ક્રમમાં પણ લખી શકો। 1 2 3 5 કે 5 3 2 1 લખ્યું હોય તો એનાથી કોઈ ફરક નહીં પડે। સાથે સાથે છેદગણ લખીએ, बन्ने मा हो एवा सभ्य जोईए तो 1 बन्ने नी अंदर छे, 3 पण जोईए तो बन्ने नी अंदर छे, तो छेद गण नी अंदर आपणने बे सभ्य मळे छे 1 अने 3। चालो एज प्रमाणे आगळ वधीए, गण ए छे एमा छे ए ई आई ओ अने यू जेवा सभ्य, गण बी मा सभ्य आपेला छे ए बी अने सी। જો એ યોગ બી લખવા બેસીએ તો સૌથી પહેલા હું ગણ એના બધા જ સભ્યો લખી દઉં છું, અહીંયાથી ન આવતા હોય એવા સભ્યો લખીએ તો બી તથા સી જે છે એનું પણ પુનરાવર્તન નથી થતું તો લખી દઈએ। છેદગણ લખીએ, જો બંનેમાં હોય એવા સભ્ય જોઈએ તો એ બંનેની અંદર છે, બીજો કોઈ પણ સભ્ય બંનેમાં હોય એવો નથી। ચાલો પ્રશ્ન 3 જરા ધ્યાન આપીશું। x જે છે 3 નો ગુણિત અને પ્રાકૃતિક સંખ્યા છે, 3 ની ગુણિત એટલે કે 3 ના ઘડિયામાં છે, 3 વડે વિભાજ્ય છે અને પ્રાકૃતિક છે। તો જરા આને યાદીની રીતે લખી દઈએ કે જેથી આપણે યોગગણ અને છેદગણ સરળતાથી લખી શકીએ। તો a જે છે 3 ના ગુણકમાં હોય એવી પ્રાકૃતિક સંખ્યાઓ અનંત સુધી ચાલ્યા કરશે, કેટલી એ કંઈ સ્પષ્ટતા નથી। ગણ બી જે છે એના માટે આપણને કીધેલું છે કે 6 કરતા નાની હોય એવી પ્રાકૃતિક સંખ્યા, તો 6 કરતા નાની પ્રાકૃતિક સંખ્યા એટલે 1 થી 5। હવે જો યોગ ગણ લેવા બેસીએ તો સૌથી પહેલા 1 થી 5 તો આવશે જ, અથવા તો આપણે આને આ રીતે પણ લખી શકીએ, 3 ના ગુણકમાં હોય એવી બધી સંખ્યાઓ તો આવવાની જ છે, બરાબર છે। સાથે સાથે અહીંયાથી કઈ સંખ્યાઓ આવશે, 1 2 4 5, 3 નું પુનરાવર્તન થાય છે એટલે એને લખીશું નહીં। 1 2 4 5 તથા 3 ની ગુણક, બરાબર છે। આને આ રીતે પણ લખી શકાય કે 1 2 4 5 પછી 3 ના ગુણકમાં હોય એવી તમામે તમામ સંખ્યાઓ, બરાબર છે। સામાન્ય રીતે આપણે આને ઉપર દર્શાવ્યું છે એ જ પ્રમાણે લખીશું, બરાબર છે। ક્રમ ગમે તે હોય એનાથી ફરક નહીં પડે। અનંત ગણ છે, બરાબર છે, એ છેદ બી, એ અને બી બંનેમાં હોય, 6 કરતા નાના પણ હોય અને પ્રાકૃતિક હોય, માત્ર એક જ સભ્ય 3,
ચાલો પછી પ્રશ્ન 4 માં આપણને કીધેલું છે કે એ છે કોઈ એવો ગણ છે કે જેમાં x પ્રાકૃતિક સંખ્યા છે સાથે સાથે 1 કરતા મોટી અને 6 કરતા નાની 6 કરતા નાની એવી પ્રાકૃતિક સંખ્યાઓ લખીએ તો 2 3 4 અને 5 ધ્યાન આપીશું કે 1 નો સમાવેશ થતો નથી 1 આગળ ઇક્વલ ટુ આપેલા નથી ગણ b ની જો વાત કરીએ આપણે तो 7 8 અને 9 ગણ બી માટે આપણને કીધેલું છે કે પ્રાકૃતિક સંખ્યા કેવી 6 કરતા મોટી અને 10 કરતા નાની 6 અને 10 વચ્ચે આવતી સંખ્યાઓ લઈએ એટલે 7 8 અને 9 ચાલો તો હવે આના માટે આપણે લખીએ તો a યોગ b 2 3 4 5 7 8 9 છેદગણ જો લખવા બેસીએ તો બંને માં સામાન્ય હોય એવો કોઈ સભ્ય નથી તો a છેદ b જે છે આ આપણને મળે છે ખાલી ગણ ચાલો એનાથી આગળ વધીએ એ જ પ્રશ્ન 1 અને 5 માં છેલ્લે આપણને આપેલો છે પાંચમો દાખલો ગણ a છે એના સભ્યો છે 1 2 અને 3 b જે છે એ ખાલી ગણ તો a યોગ b લખવા બેસીએ તો 1 2 અને 3 એ મળે છે એવું પણ કહી શકાય આપણે અગાઉ ગુણધર્મોની ચર્ચા કરેલી હતી ત્યારે લખેલું પણ હતું કે કોઈ પણ ગણનો ખાલી ગણની સાથે યોગ ગણ લઈએ તો એનો એ જ ગણ પાછો મળે a અને b બંનેનો છેદગણ લઈએ તો અહીંયા તો કોઈ સભ્ય જ નથી બરાબર છે તો કોઈ સામાન્ય સભ્ય મળવાનો જ નથી તો છેદગણ જે છે આપણને મળે છે ખાલી ગણ ગુણધર્મોની અંદર આપણે લખેલું પણ હતું કે કોઈ પણ ગણનો છેદગણ લઈએ આપણે જો ખાલી ગણની સાથે તો જવાબ આપણને ખાલી ગણ મળે છે પ્રશ્ન 2 જોઈએ ગણ a માં માત્ર બે જ સભ્યો a અને b ગણ b છે એમાં ત્રણ સભ્યો a b અને c આપણે બે પ્રશ્નોના જવાબ આપવાના છે સૌથી પહેલું તો આપણને પૂછેલું છે કે શું આપણે એવું કહી શકીએ કે ગણ a છે ગણ b નો ઉપગણ છે છે તો શા માટે નથી તો પણ શા માટે તો ઉપગણ ક્યારે કહેવાશે આ ગણનો દરેક સભ્ય આ ગણની અંદર હોય તો a અને b અહીંયા છે જ તો આપણે કહી શકીએ કે a ઉપગણ b થાય શા માટે કારણ કે ગણ a ના તમામ સભ્યો ગણ b માં છે બીજી રીતે કેવું હોય તો a યોગ b લઈએ તો શું મળે a b c એનો એ જ ગણ મને પાછો મળે છે આપણે એવું પણ કહી શકીએ કે a યોગ b છે એ મને ગણ b મળે તો આપણે કહી શકીએ કે આના તમામ સભ્યો આમાં આવી જતા હોય તો અને તો જ આવું થાય શબ્દોમાં લખેલું છે એ પૂરતું છે પણ આ પણ સમજીશું બરાબર છે કે કોઈ પણ બે ગણનો હું યોગ ગણ લઉં અને આ બેમાંથી જ કોઈ એક ગણ મને મળે છે તો એનો અર્થ શું થયો બીજા ગણના બધા સભ્યો આમાં આવી જતા હોય બરાબર છે a યોગ b લખવા બેસીએ છીએ તો આપણે ચર્ચા કરી એ પ્રમાણે a b c ગણ b જ આપણને પાછો મળે છે બરાબર છે ચાલો પ્રશ્ન 3 4 જુદા જુદા ગણ આપેલા છે a b c અને d અને એ સંજોગોની અંદર આપણે 5-7 જુદી જુદી પ્રશ્નોના જુદા જુદા પ્રશ્નોના જવાબ આપવાના છે સૌથી પહેલા આપણને કીધેલું છે a યોગ b તો a માં હોય એવા બધા જ સભ્યો લખી દઈએ તો 1 2 3 4 b માં 3 4 છે તો લખી લીધેલા છે તો બાકી કયા રહેશે 5 અને 6 a અને c જે છે એમનો યોગ ગણ લઈએ તો ગણ a ના સભ્યો 1 2 3 4 લખી દીધા ગણ c માંથી 5 6 7 8 કોઈ પણ પુનરાવર્તન નથી થતું ચાલો b અને c નો યોગ ગણ તો પહેલા ઝડપથી b ના સભ્યો લખી દઈએ તો 3 4 5 6 ગણ c માંથી જોઈએ તો 5 અને 6 આવી ગયા છે બાકી રહેતા સભ્યો જે છે એ છે 7 અને 8 b અને d નો યોગ ગણ b અને d નો યોગ ગણ લખવો છે તો b ના સભ્યો લખી દઈએ તો
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ કોઈ પુનરાવર્તન થતું નથી તો સાત આઠ નવ દસ બધા જ ઘટકો લખવા પડે પછી આપણે લખવાનું છે એ યોગ બી યોગ સી તો આપણે જાણી ગયા છીએ કે હવે એ યોગ બી યોગ સી હોય તો એ યોગ બી પહેલા શોધી કાઢીએ અને સી ની સાથે યોગ ગણ લઈએ કે પહેલા બી યોગ સી શોધી કાઢીએ પછી જે મળે છે એનો એની સાથે યોગ ગણ લઈએ બંને વસ્તુ એક જ થવાની છે તો અત્યારે આપણી પાસે એ યોગ બી પણ છે બી યોગ સી પણ છે બંનેમાંથી કોઈ પણ એકનો ઉપયોગ કરીએ આને મારે લખવું હોય તો આ પ્રમાણે લખી શકાય કે એ યોગ બી યોગ સી ચાલો એ યોગ બી માં આવતા સભ્યો આપણે પહેલા લખી દઈએ તો એક થી છ પછી ગણ સી ગણ સી છે એમાં પાંચ છ સાત આઠ પાંચ અને છ તો છે જ ડાયરેક્ટ પણ લખી શકાય એના બધા સભ્યો લખી દો બી માંથી પછી જે રિપીટ ન થતા હોય એવા સભ્યો લખી દો સી માંથી જે બાકી રહી જતા હોય એ સભ્યો લખી દો દાખલા તરીકે એ યોગ બી યોગ ડી ડાયરેક્ટ જવાબ હું લખવા બેસું છું તો સૌથી પહેલા એના સભ્યો એક બે ત્રણ ચાર બી ના સભ્યો જોઈએ તો ત્રણ અને ચાર આવી ગયા છે બાકી કયા રહેશે પાંચ છ ગણ ડી સાત આઠ નવ દસ એક પણ આમાં ગોઠવાયો નથી તો સાત આઠ નવ અને દસ એ જ પ્રમાણે જો આપણે લખવા બેસીએ બી યોગ સી યોગ ડી તો બી સી અને ડી ત્રણેયના સભ્યો લખી દઈએ પુનરાવર્તન કરવાનું નથી બી ના સભ્યો લખીએ તો ત્રણ ચાર પાંચ છ ગણ સી ના સભ્યો લખીએ તો પાંચ છ નો સમાવેશ થઈ ગયો એટલે બાકીના સભ્યો સાત આઠ ગણ ડી ની વાત કરીએ તો સાત અને આઠ આપણે લખી લીધેલા છે બાકી કયા છે નવ અને દસ બરાબર છે બાકી પહેલા બી યોગ સી શોધી કાઢો એમાં ડી જે છે એની સાથે યોગ ગણ લો એ રીતે લખો તો પણ ચાલે પણ સહેલા સિમ્પલ છે ડાયરેક્ટ પણ આપણે લખી શકીએ એમ જ છીએ એનાથી આગળ વધીએ પ્રશ્ન છ પ્રશ્ન છ ની અંદર ચાર જુદા જુદા ગણ આપેલા છે એ બી સી અને ડી અને જુદી જુદી આઠ દસ વસ્તુઓ આપણને શોધવાની કીધેલી છે આ તમામે તમામના જવાબ આપણે શોધી કાઢવાના છે ચાલો તો શરૂ કરીએ સૌથી પહેલામાં આપણને કીધેલું છે એ છેદ બી એ અને બી બંનેમાં સામાન્ય હોય એવા સભ્યો તો ત્રણ પાંચ સાત જોઈએ તો બંનેમાં કોમન છે પછી નવ જે છે એ પણ બંનેમાં છે અગિયાર જે છે એ પણ બંનેમાં છે તો અહીંયા જવાબની અંદર આપણને મળે છે સાત નવ અને અગિયાર બી છેદ સી બી અને સી ની અંદર સામાન્ય કોમન સભ્યોની યાદી બનાવીએ જો આપણે તો અગિયાર તેર આ બંને સભ્યો બંને ગણની અંદર હાજર છે તો કોમન સભ્યો જે છે એ મળે છે આપણને અહીંયા અગિયાર તથા તેર ચાલો પછી આપણે શોધવાનું છે એ છેદ સી છેદ ડી તો આપણે અગાઉ ચર્ચા કરી એ પ્રમાણે બરાબર છે ડાયરેક્ટ હવે લખતા આવડવું જોઈએ ત્રણેયમાં કોમન હોય એવા સભ્યો મારે લખવા છે ચાલો એ અને સી ની અંદર પહેલા તો કોમન સભ્યો કોઈ હોય તો જોઈએ તો અગિયાર બંનેની અંદર કોમન છે પણ અગિયાર જે છે એ ગણ ડી જે છે એની અંદર નથી એ સી તથા ડી આ ત્રણેયની અંદર આવતા હોય એવો એક પણ સભ્ય મારી પાસે નથી તો આને આપણે લખીશું કે આ છે ખાલી ગણ બરાબર છે એ છેદ સી લખીએ તો એ અને સી ની જો વાત કરીએ તો આપણે હમણાં ચર્ચા કરી એ પ્રમાણે અગિયાર મળે છે એનો જો ડી ની સાથે છેદગણ લેવા બેસીએ તો કોઈ સભ્ય નથી એટલે જ એ છેદ સી છેદ ડી જે છે એ ખાલી ગણ મળ્યો બી અને ડી નો છેદગણ લઈએ ચાલો તો સાત નવ અગિયાર તેર ત્યાં પંદર અને સત્તર બી અને ડી માં એક પણ સભ્ય આપણી પાસે સામાન્ય નથી એક પણ સભ્ય સામાન્ય નથી એટલા માટે જ છેદગણ કેવો થશે ખાલી ગણ એ છેદ બી યોગ સી આપણે વિભાજનનો નિયમ જોઈ ગયા બરાબર છે આને મારે લખવું હોય તો શું લખી શકાય એ છેદ બી યોગ એ છેદ સી
विभाजन नो नियम। चल ए छेद बी आपने ऑलरेडी शोधी काढ़ेला छे, 7, 9, 11 ए छेद सी जे छे ए पण आपणे शोधी काढ़ेला छे 11 जे तो आपणे लखी दीधेला छे, तो आ फरीथी न लखीए तो पण चाले। आ रीते न करवू होय तो सौथी पहेला आपेलो छे गण ए, एना सभ्यो लखवा बेसीए तो 3, 5, 7, 9, 11 छेद गण बी योग सी, बी अने सी जे छे एमनो योग गण करीने लखीए तो 7, 9, 11, 13 अने सी जे छे एमां 11, 13 ऑलरेडी छे ज, तो हवे लखीए छीए 15। आ बन्नेनो छेद गण लईए तो ध्यानथी जोईए तो 7 બંનેમાં છે, 9 બંનેમાં છે તથા 11 પણ બંનેમાં છે, તો મળે આપણને અહીંયા 7, 9, 11। વિભાજનનો નિયમ ન વાપરવો હોય તો આ રીતે પણ થઈ શકે, જે રીત તમને યોગ્ય લાગે તે। એ અને ડી ગણ એ માં છે સભ્ય 3, 5, 7, 9, 11 એમાંનો એક પણ સભ્ય ગણ ડી ની અંદર નથી, એટલા માટે જ આજે છે એ થશે ખાલી ગણ। એ છેદ બી યોગ ડી, ફરી પાછો વિભાજનનો નિયમ વાપરીએ, એ છેદ બી યોગ એ છેદ ડી। ચાલો એ છેદ બી આપણને શું મળ્યું, શરૂઆતમાં જ આપણે શોધેલું છે 7, 9, 11 યોગ એ છેદ ડી પણ આપણે શોધેલા છે, શું છે ખાલી ગણ। આપણે હવે જાણીએ છીએ કે કોઈ પણ ગણનો ખાલી ગણની સાથે યોગ ગણ લઈએ છીએ તો આપેલ ગણ પોતે જ મળે। આ જે રીતે ગણ્યું છે એ રીતે ગણતરી કરવી હોય તો પણ કરી શકાય। એ છેદ બી છેદ બી યોગ સી, તો આપણે સૌથી પહેલા એ છેદ બી લખીએ, ઓલરેડી શોધેલા છે એટલે અલગથી મહેનત નહીં કરવી પડે। છેદ બી યોગ સી, બી યોગ સી આપણે મેળવ્યા નથી તો જરા ઝડપથી લખી દઈએ, બી અને સી જે છે એમનો યોગ ગણ કરીએ તો 7, 9, 11, 13 સી માં જોઈએ તો 11 અને 13 જે છે એ આવી ગયા છે, પુનરાવર્તન ન થતું હોય એવો સભ્ય છે 15, આ બંનેની અંદર આવતા હોય એવા સભ્યો લખીએ, છેદગણ લખીએ તો 7, 9 અને 11 ત્રણે ત્રણ સભ્યો જે છે એ બાજુના ગણની અંદર છે જ, 7 બંનેમાં કોમન, 9 બંનેમાં કોમન તથા 11 પણ બંનેમાં કોમન। એ યોગ ડી, ચાલો એ અને ડી જે છે એમનો યોગ ગણ લખવા બેસીએ તો 3, 5, 7, 9, 11 ગણ એના સભ્યો લખી દીધા, ડી માં છે 15 અને 17 કોઈ પુનરાવર્તન નથી। છેદ બી યોગ સી આપણે હમણાં જ શોધ્યું 7, 9, 11, 13, 15 ચાલો બંનેનો છેદ ગણ લઈએ છીએ તો ધ્યાનથી જોઈએ તો 7, 9, 11, 15 આટલા સભ્યો બંનેની અંદર છે, સામાન્ય છે કોમન છે તો છેદગણની અંદર આવશે 7, 9, 11 અને 15 બરાબર છે। ચાલો તો આજનું લેક્ચર જે છે આપણે અહીંયા પૂરું કરીએ છીએ, આજે જે રીતના દાખલાઓની ચર્ચા કરી છે એ રીતના થોડા દાખલાઓ તમને હોમવર્કમાં આપું છું જે તમારી સ્ક્રીન ઉપર તમને દેખાશે, અને સાથે સાથે અજરા ઝડપથી નોંધ કરી લઈએ। નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે વધારે ગણક્રિયાઓ જોઈશું અને આ સ્વાધ્યાયના જે બાકીના દાખલાઓ છે એ પૂરા કરીશું।